શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ઇનોવેટિવ સ્કૂલ, ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 2, દિલ્હી સલ્તનત. આ પાઠમાં આપણે દિલ્હી સલ્તનતના શાસકો વિશે માહિતી મેળવી હતી. તેમાં ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોદી વંશ વિશે આપણે માહિતી મેળવી હતી. પછી ત્યાંની રાજ્ય વ્યવસ્થા વિશે માહિતી મેળવી હતી. કિલ્લાઓ અને અન્ય બાંધકામો વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ આપણે આગળ અભ્યાસ કરીશું. વિજયનગર સામ્રાજ્ય, તેનો સમયગાળો શું છે? તો કે ઈસવીસન 1206 થી ઈસવીસન 1290 તેનો સમયગાળો છે. તુગલક વંશના નબળા સુલતાનોના સમય દરમિયાન દિલ્હી સલ્તનતના વિઘટનની પ્રક્રિયાઓ પ્રારંભ થઈ. એટલે કે તુગલક વંશના નબળા સુલતાનોના સમયકાળ દરમિયાન દિલ્હી સલ્તનત જે હતું તેને વિઘટનની પ્રક્રિયાઓ શરૂ થઈ, એટલે કે તે છૂટા પડવાની પ્રક્રિયાઓ શરૂ થઈ જોવા મળે છે. સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન આ પ્રક્રિયા ઝડપી બની. એટલે આપણે સૈયદ વંશ અને લોદી વંશ જે ભણી ગયા છીએ તેના સમય દરમિયાન આ પ્રક્રિયાઓ ઝડપી બની હતી. અને તમે જે આ ફોટો જોવો છો ભારતનો, તેમાં નીચે વિજયનગરનું સામ્રાજ્ય જે છે તેનો વિસ્તાર બતાવવામાં આવ્યો છે, જે ઘાટા પીળા કલરનું છે તેનો સામ્રાજ્યનો વિસ્તાર દર્શાવે છે. તૈમૂરના આક્રમણના કારણે પણ પરિસ્થિતિ વધુ વણસી હતી. એટલે કે તૈમૂરના આક્રમણથી પણ આ પરિસ્થિતિ વધુ વણસી હતી. આ બધી પરિસ્થિતિના કારણે ઉત્તર અને દક્ષિણ ભારતમાં અનેક પ્રદેશો સ્વતંત્ર થયા. તેમાં આપણે જોઈએ તો વિજયનગર, બહુમની, માળવા, મેવાડ, બંગાળ, જોનપુર વગેરેનો સમાવેશ થાય છે. અહીં આપણે વિજયનગર અને બહુમની રાજ્ય વિશે થોડી વાત કરીશું. હરિહરરાય અને બુકારાય નામના બે ભાઈઓએ ઈસવીસન 1336માં તુંગલભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. તો કે હરિહરરાય અને બુકારાય નામના બે ભાઈઓએ આ તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી અને વિજયનગરનો સામ્રાજ્યનો પાયો નાખ્યો. અને તમે જે આ ફોટો જોવો છો એ તુંગભદ્રા નદીનો ફોટો છે. શરૂઆતમાં આ નગર તેમના ગુરુ સ્વામી વિદ્યારણના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું. એટલે કે શરૂઆતમાં તેના ગુરુના નામ પરથી વિદ્યાનગર નામ તરીકે ઓળખાયું હતું. પછીથી તેમના સમ્રાટોથી લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખ પામ્યું. ત્યારબાદ તેના જે સફળતા મળી હતી લશ્કરીમાં અને તેના કારણે તે વિજયનગર તરીકે પણ ઓળખ પામ્યું હતું. હરિહરરાય અને બુકારાય સંગમ વંશના રાજા હતા. જો આ બે રાજા હતા તે કયા વંશના હતા? તો કે સંગમ વંશના રાજા હતા. તેમાં આપણે જોઈએ તો કે વિજયનગર સામ્રાજ્યના સંગમ વંશ, શાલુવ વંશ, તુલુવ વંશ અને અરવિંદુ વંશે શાસન કર્યું. હરિહરરાય પ્રથમ અને બુકારાયે નાના રાજ્યને સામ્રાજ્ય બનાવવાનું મહત્વનું યોગદાન આપ્યું. શાલુવ વંશનું શાસન 20 વર્ષ ચાલ્યું અને ત્યારબાદ તુલુવ વંશની સ્થાપના થઈ. તો કે શાલુવ વંશ હતું જે તે 20 વર્ષ દરમિયાન તેનું શાસન ચાલ્યું હતું અને ત્યારબાદ તુલુવ વંશની સ્થાપના થઈ હતી. તુલુવ વંશમાં કૃષ્ણ દેવરાય જેવા શ્રેષ્ઠ શાસકો થયો
જે માત્ર તુલુવ વંશનો જ નહીં સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયો. એટલે કે આ તમે જે ફોટો જોવો છો એ કૃષ્ણદેવરાયનો ફોટો છે, તે તુલુવ વંશમાં જ શ્રેષ્ઠ સાબિત થયો નહોતો પરંતુ સમગ્ર વિજયનગર સામ્રાજ્યમાં તે શ્રેષ્ઠ સાબિત થયો હતો. એટલું જ નહીં, તેને ભારતના એક મહાન શાસક બનવાનું ગૌરવ પણ મળ્યું હતું. તેણે શાસન દરમિયાન અનેક વિજયો હાંસિલ કર્યા હતા. એટલે કે કૃષ્ણદેવરાયે તેના શાસન દરમિયાન અનેક વિજયો તેને હાંસિલ કર્યા હતા. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થવા છતાં તેણે વહીવટીતંત્રની ઉપેક્ષા કરી ન હતી. એટલે કે કૃષ્ણદેવરાય જે હતા તેનું મોટાભાગનું જીવન હતું તે યુદ્ધભૂમિ પર જ પસાર થયું હતું. એને અનેક યુદ્ધોમાં વિજય હાંસિલ કર્યો હતો અને તેને વહીવટીતંત્રની ઉપેક્ષા પણ કરી ન હતી. તેણે રાજ્યમાં તળાવો નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ કરી, એટલે કે તેને ખેતીવાડીને પણ સમૃદ્ધ કરી હતી. એમાં તેને તળાવો અને નહેરો ખોદાવી હતી કે જેથી કરીને આસાનીથી ખેતી માટે પાણી મળી રહે. કેટલાક અયોગ્ય વેરાનો નાબૂદ કરાવી પ્રજાનો પ્રેમ મેળવ્યો. વિજયનગરની પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું અને તેને અનેક ઇમારતો અને મંદિરોથી શણગાર્યું. એને જો વિજયનગર જે હતું તેની પાસે તેને નાગલપુર નામનું નગર વસાવ્યું હતું અને તેમાં અનેક ઇમારતો અને મંદિરોથી તેને શણગાર્યું હતું. આ તમે જે ફોટો જુઓ છો તે કૃષ્ણદેવરાયે જે મંદિર બનાવ્યું હતું તેનો ફોટો છે. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. તેના સાહિત્ય કલાના ઉત્તેજનના કારણે તે આંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા હતા. જો તેને સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા અને તેને આવા સાહિત્ય કલાના ઉત્તેજનના કારણે આંધ્રના ભોજ તરીકે પણ ઓળખ પામ્યા હતા. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષો અને કાવતરા શરૂ થયા. એટલે કે કૃષ્ણદેવરાયના મૃત્યુ બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષો એટલે કે અંદરોઅંદર બધાને લડવા લાગ્યા હતા અને કાવતરાઓ રચવા લાગ્યા હતા. 23 જાન્યુઆરી 1565ના તાલીકોટના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો. ક્યારે પરાજય થયો વિજયનગરનો? તો કે 23 જાન્યુઆરી 1565ના તાલીકોટના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યનું જે બનેલું સંઘ હતું તેની સામે વિજયનગરનો પરાજય થયો હતો. યુદ્ધ બાદ પણ વિજયનગર સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું, પણ પહેલાં જેટલી ભવ્યતા પ્રાપ્ત કરી શક્યું નહીં. એટલે કે યુદ્ધ બાદ પણ તેનું વિજયનગર જે હતું તે સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું, પરંતુ પહેલાં જેવી તેની ભવ્યતા તે પ્રાપ્ત કરી શક્યું ન હતું. ત્યારબાદ આપણે જોઈએ તો બહમનીનું રાજ્ય, તેનો સમયકાળ શું હતો? તો કે ઈસવીસન 1347 થી ઈસવીસન 1518 તેનો સમયગાળો હતો. અને તમે જે આ ફોટો જોવો છો તે બહમનીનું રાજ્ય અને તેનો વિસ્તારનો ફોટો જોવા મળે છે. આ આપણે ભારતના નકશામાં જે લાલ રંગનો જે વિસ્તાર જોવા મળે છે ગુજરાતથી થોડું નીચે, તે આપણે જોઈએ છીએ તે બહમનીનું સામ્રાજ્યનો જે વિસ્તાર હતો તેનો ફોટો જોવા મળે છે. તુગલક વંશના સમયમાં જ દખણમાં ઝફરખાને ઈસવીસન 1347માં બહમનની રાજ્યની સ્થાપના કરી હતી. તો કે તુગલક વંશમાં જ દક્ષિણમાં ઝફરખાને બહમની રાજ્યની સ્થાપના કરી હતી.
આ રાજ્યએ લગભગ 150 સદી સુધી દક્ષિણ ભારતની રાજનીતિ પર પ્રભાવ પાડ્યો હતો. ઝફરખાને અલ્લાહુદ્દીન બહમન શાહ નામ ધારણ કરી સ્વતંત્ર શાસન કર્યું. તેણે નવા સ્વતંત્ર રાજ્યની રાજધાની ગુલમર્ગને બનાવી પોતાના રાજ્યમાં અનેક પ્રદેશો જોડાયા. બહમની સામ્રાજ્યમાં મહમ્મદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજાનું શાસન નોંધપાત્ર છે. તમે જે આ ફોટો જુઓ છો તે અહમદ શાહ અને મુહમ્મદ શાહનો ફોટો છે અને તેનું સામ્રાજ્ય પણ નોંધપાત્ર જોવા મળે છે. અહમદ શાહે ગુલમર્ગથી રાજધાની બિડર ખસેડી અને બિડરમાં અનેક ઇમારતો બંધાવી. જો અહમદ શાહે ગુલમર્ગથી રાજધાની બિડર ખસેડી અને બિડરમાં અનેક ઇમારતો તેને બંધાવી હતી. મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મહમૂદ ગવા હતો. જો મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મહમૂદ ગવા હતો. તેણે સમક્ષ વહીવટ તેની રચના કરી. મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની. તો કે મુહમ્મદ શાહ જે હતા ત્રીજા, એના સમયમાં બહમનીની સત્તા મજબૂત બની હતી. પરંતુ ત્યારબાદ મહમૂદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની તમામ સત્તા તેના વજીર કાશીમ બરીદના હાથમાં આવી. જો તમે આમાં નામમાં યાદ રાખજો, થોડાક નામ અટપટા છે, સેમ આમ બધા નામ સરખા લાગે છે, પણ તમારે યાદ રાખવાના છે. તો કે મહમૂદ શાહ જે હતા એને તેના સમયમાં તેમના સત્તામાં તેના વજીર જે હતા તે કાશીમ બરીદના હાથમાં આવી અનેક તેના સમયમાં જ બહમનીની સામ્રાજ્યનો અંત આવ્યો હતો. તો કે કોના સમયમાં અંત આવ્યો હતો? મહમૂદ શાહ જે હતા, મહમૂદ શાહ એના વજીરના હાથમાં, કાશીમ જે વજીર હતો તેના હાથમાં આ બધી સત્તા આવી હતી અને તે સમય દરમિયાન તેના રાજ્યનો અંત આવ્યો હતો. સમગ્ર સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોડા, બિરડ અને બરાર જેવા 5 સ્વતંત્ર રાજ્યોમાં વિભક્ત થઈ ગયું. જો આ જે રાજ્ય હતું, કયું રાજ્ય? બહમદીનું. તે આ 5 રાજ્યોમાં સ્વતંત્ર વિભક્ત થઈ ગયું જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ તો દિલ્હી સલ્તનત શાસનનો અંત. દિલ્હી સલ્તનત શાસનની સ્થાપના ઈસવીસન 1200માં કુતબુદ્દીન ઐબકે દ્વારા થઈ અને 320 વર્ષ પછી ઈસવીસન 1526માં ઇબ્રાહિમ લોદીના શાસનમાં અંત અને તેનો અસ્ત થયો. તો કે આપણે જે ફોટો જોઈએ છે એ કુતબુદ્દીન ઐબકનો ફોટો જોઈએ છે અને તેને આ દિલ્હી સલ્તનતની સ્થાપના કરી હતી અને 320 વર્ષ પછી ઈસવીસન 1526માં ઇબ્રાહિમ લોદીના શાસનમાં આ દિલ્હી સલ્તનતનો અંત આવ્યો હતો અથવા તો અસ્ત થયો હતો. આ લગભગ 325 વર્ષ દરમિયાન યોગ્ય, શક્તિશાળી અને કેટલીક વાર નબળા સુલતાનો પણ ગાદીએ આવ્યા. એટલે કે આ 325 વર્ષ દરમિયાન યોગ્ય, શક્તિશાળી અને નબળા સુલતાનો પણ આ ગાદીએ આવેલા જોવા મળે છે. દિલ્હીના આ મુસ્લિમ મહારાજોએ અનેક તડકી છાંઈ જોઈ અને ઉદય તેનો અસ્ત એ ન્યાયે તેનું પતન થયું.
એટલે કે દિલ્હીમાં આ મુસ્લિમ મહારાજોએ કેટલાક તડકા છાંયા, એટલે કે કોકવાર સારું એવું સામ્રાજ્ય જોયું, કોકવાર પતન થતું જોયું, એવી રીતે તડકા છાંયા જોયા અને ઉદય થયો અને તેનું અસ્ત પણ થયું જોવા મળે છે, એટલે કે તેનું પતન થયું જોવા મળે છે. આજે આપણે આ પાઠ અહીંયા પૂરો થાય છે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.